હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું બટેટાનું શાક એકદમ નવી રીતે. બાળકો બેની જગ્યાએ 4 રોટલી ખાય એવું ચટપટું ટેસ્ટી છે. તો જો તમે છાલવાળા બટેટાનું શાક એક રીતે રસાવાળો જો બનાવતા હોય તો આ તમે બટેટાનું સૂકું ચટપટું મસાલેદાર શાક જરૂરથી બનાવજો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો આપણે પહેલાં એક મસાલો સૂકો શીખી લઈશું. તો એક પેનમાં મેં મીડિયમ ગરમ કરી છે અને ગેસની આંચ સ્લો છે. એમાં 2 મુઠ્ઠી શીંગના દાણા, 3 મેં કાશ્મીરી સૂકા મરચાં લીધા છે. બીજી વેરાયટી ના લ્યો તો બિયા તમારે એકદમ સારી રીતે કાઢી લેવાના, તો તીખું શાક નહીતર થઈ જશે. એટલા માટે 1 ટેબલ સ્પૂન જીરું અને 1 ટેબલ સ્પૂન આખા સૂકા ધાણા લેશું. બધી સામગ્રીઓને મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર આ રીતે ચલાવતા રહી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકવાનું છે. ધાણા અને જીરુંની સારી એવી અરોમા આવશે ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તો આ રીતે મરચાં ખાસ તમારે ધ્યાન રાખવાના છે. મેં 3 લીધા છે, તમે 2 પણ લઈ શકો છો તીખા હોય તો. હવે ક્રિસ્પી થઈ ગયું છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને એક પ્લેટમાં કાઢી બધી સામગ્રીઓને ઠંડી થવા દઈશું. ત્યાં સુધીમાં બટેટાને આપણે કાપી લેશું. તો આ શાક છે એ બટેટાની છાલ સહિત આપણે બનાવીશું. બટેટાની છાલવાળું શાક બહુ ખાવામાં ટેસ્ટી લાગે છે. તો આપણે પાણીમાં મેં શાક બનાવવાનું હતું એટલે પહેલેથી બટેટાને પલાળીને રાખ્યા હતા, એટલે વધારાની માટી, ઝીણી ઝીણી માટીઓ એ આપણને દેખાતી નથી હોતી, એ પણ નીકળી જશે. તો આ રીતે પાણીમાં બોળી અને પછી સારી રીતે ઘસી ધોઈ લેવાના. અને હવે આપણે એના સ્લાઈસ કરી લઈશું. તો આ રીતે બટેટાના 2 ભાગ કરી લેશું. તો જો બટેટાનો આવો ભાગ ખરાબ હોય તો તમારે કાપી અલગ કરી લેવાનું અને સારી રીતે ચેક કરી લેવાના. પછી તમારે આ રીતે બટેટાના સ્લાઈસ કરી લેવાના. તો આ રીતે તો ચિપ્સ થોડી મીડિયમ એવી રાખવાની, ન બહુ જાડી ન બહુ પાતળી. જો બહુ પાતળી કરશો તો શાક વધારે જ્યારે સારી રીતે બફાઈ જાય તો ભેગું થઈ જશે, અને બહુ જાડી રાખશો તો શાકને થવામાં વાર લાગશે. એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે તમે જોઈ શકો છો મીડિયમ થીક એવી સ્લાઈસ કાપી લઈશ. તો બધા બટેટાના સ્લાઈસ કરી અને આપણે એને પાણીમાં નાખી દઈશું. તો તમે ડાયરેક્ટ આપણે ધોયેલા છે તો સીધા વઘારમાં ઉમેરો તો પણ ચાલે, પણ હું એને થોડી વાર માટે પાણીમાં રાખીશ અને પછી ચારણીમાં કાઢી બિલકુલ ડ્રાય થઈ જાય પછી આપણે એને શાકમાં વાપરીશું. તો આ રીતે બધા બટેટાને મેં કાપી લીધા છે અને આપણે એને પાણીમાં ઉમેરી દઈશું. અને હવે આપણે આ શાકમાં 2 લીલા મરચાં, તો બહુ તીખા ન હોય એવા લેવાના, અને જો તીખું હોય તો એક જ લીલું મરચું લેવાનું. તો મરચાંના આવા ટુકડા કરી લઈશું. હવે આપણે શાકનો વઘાર કરીશું. તો એના માટે જાડા તળિયાવાળી કઢાઈ, નોનસ્ટિક હોય તો વધારે સારું. તો એમાં આપણે 1.5 થી 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 1 ટીસ્પૂન જીરું, જીરાનો કલર બદલાવા દઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. મીઠા લીમડાના પાન 15 થી 20 જેટલા ઉમેરી દઈશું અને કાપેલા લીલા મરચાં. તો અહીંયા લીલા મરચાં તમે વધુ ઓછા બાળકો માટે બનાવવાના હોય તો ઓછા ઉમેરવાના, નહીંતર તમે 2 પણ ઉમેરી શકો છો. હલકા આપણે એને સાતળી લઈશું. તો 1 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર આપણે એને સાતળીશું. થોડા સતળાઈ જાય એટલે બટેટા જે આપણે કાપીને રાખ્યા છે એમાંથી મેં પાણી એકદમ નિતારી દીધું છે. તો આ રીતે ચારણીમાં કાઢી પાણી નિતારી અને પછી બટેટાને આપણે મરચાં અને મીઠા લીમડા સાથે ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. સાથે મીઠું સ્વાદ પ્રમાણે, તો 1/2 ટીસ્પૂનથી થોડું ઓછું મેં મીઠું ઉમેર્યું છે અને 1/2 ટીસ્પૂન હળદર ઉમેરીશું. એકદમ સારી રીતે મિક્સ કરી અને સાતળીશું. હવે આપણે બટેટાના ચિપ્સ છે એ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાતળવાના છે. આ રીતે ખુલ્લું 2 મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું. તો આ રીતે ચલાવતા રહી અને ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ સાઈડ કરીશું. તો જ્યારે આ રીતે તમે એને સાતળો ખુલ્લું ત્યારે થોડું મીડિયમ ટુ હાઈ ફ્લેમ સાઈડ કરી લેવાનું. અને પછી એકવાર 2 મિનિટ જેવું થઈ જાય એટલે આપણે એને ઢાંકી અને 5 મિનિટ જેવું થવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે એને ચેક કરીશું. તો ત્યાં સુધીમાં જે આપણે શીંગ, ધાણા અને જીરું ને સૂકા લાલ મરચાં શેકીને રાખ્યા છે ઠંડુ થઈ ગયું છે. મિક્સર જારમાં એને ટ્રાન્સફર કરી એનો દરદરો પાવડર કરી લઈશું. તો આવો દરદરો પાવડર કરવાનો. આ રેસીપીથી, મસાલાની રેસીપીથી તમે 2 વાર આ શાક બનાવી શકો. તો આના હું 2 ભાગ કરી દઈશ ને 1 ભાગ આપણે આમાં ઉમેરીશું શાકમાં. તો આ રીતે બટેટાને લગભગ હવે 3-1 મિનિટ જેવું થયું છે. એકવાર આપણે એને મિક્સ કરી દઈશું. અને જો તમને લાગે કે થઈ ગયું છે તો આ રીતે તમારે એક સ્લાઈસ લઈ એને પ્રેસ કરી જોવાનું.
તો હજી એ નથી થયું, આપણે ઢાંકી અને 2 મિનિટ જેવું પાછું એને થવા દઈશું. તો લગભગ હવે સ્લાઇસને થતાં 7-1 મિનિટ જેવું થયું છે. મેં થોડીવાર સ્લો ગેસ અને થોડીવાર મીડિયમ ફ્લેમ કરી અને બટેટાના સ્લાઇસ હવે સારી રીતે તૂટી જાય ઇઝીલી એવા થઈ ગયા છે. આપણે એમાં મસાલા કરી લઈશું. 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું કે પછી સ્વાદ પ્રમાણે તીખું મરચું નહીં ઉમેરવાનું. 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન આમચૂર પાવડર. આમચૂર પાવડર ન હોય તો લીંબુનો રસ, અને લીંબુનો રસ ન હોય તો આમચૂર પાવડર ગમે તે લઈ શકો છો. 1 ટીસ્પૂન શુગર, અડધી ટીસ્પૂન જેટલી ઉમેરો તો પણ ચાલે, તો એ તમારે સ્વાદ પ્રમાણે. માત્ર આપણે આવતી જતી જ શુગર નાખવાની છે. એકદમ સારી રીતે મસાલા સાથે આપણે બટેટાના સ્લાઇસને મિક્સ કરી અને કોટ થાય ત્યાં સુધી અને 2 મિનિટ જેવું મસાલા સાથે બટેટાને સાતળી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ સારી રીતે બટેટા કોટ થઈ ગયા છે. હવે આપણે જે મસાલો પીસીને રાખ્યો છે, શીંગ, ધાણા, જીરું અને સૂકા લાલ મરચાંનો, એ અડધો, તો ટોટલ 8 ટેબલસ્પૂન જેટલો બન્યો છે. તો આપણે 4 ટેબલસ્પૂન જેટલો આમાં ઉમેરી દઈશું. તમને વધારે ભાવતો હોય તો થોડો વધારે પણ ઉમેરી શકો છો. આ છૂટો મસાલો બહુ સારો એવો બટેટાના સ્લાઇસ સાથે ખાવામાં લાગશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને આપણે અડધી ટીસ્પૂન જેટલી આદુની પેસ્ટ તમે શરૂઆતમાં પણ ઉમેરી શકો છો, પણ કડાઈ જો તમારી સ્ટીલની હશે તો બટેટાના સ્લાઇસ તો ચીપકશે, પણ આદુ પણ કડાઈમાં ચીપકી જશે. એટલે અત્યારે આપણે ઉમેરીશું મસાલા સાથે સાથે અને 2 મિનિટ જેવું મસાલો અને આદુ સાથે સ્લાઇસને થવા દઈશું. 2 મિનિટ થાય એટલે ઝીણા કાપેલા લીલા ધાણા અને ચટપટું ટેસ્ટી એવું મસાલેદાર આપણું બટેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો આમાં આપણે બટેટાને બાફવાની પણ જરૂર નથી, ડાયરેક્ટ સ્લાઇસ કરી એને વઘારવાના અને મસાલો સાઈડમાં તમારે જ્યારે ટાઈમ હોય ત્યારે બનાવી ડબ્બો ભરી મૂકી દેવાનું. કોઈ પણ સૂકું શાક બનાવો એમાં આ બહુ સારું એવું લાગશે. ગરમ ગરમ રોટલી સાથે મસાલેદાર ચટપટું બટેટાનું શાક. અને અત્યારે કેરીની ફૂલ સિઝન છે, તો તમે કેરીનો રસ કે પછી કેરીના ટુકડા સાથે અને સાલડ સાથે આ ચટપટું મસાલેદાર શાક એકવાર જરૂરથી બનાવજો. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો એકવાર આ ચટપટું એવું મસાલેદાર શાક જરૂરથી બનાવજો. બાળકો 2ની જગ્યાએ 4 રોટલી ખાઈ જશે એવું ટેસ્ટી છે. તો ટ્રાય કરજો અને મને કમેન્ટ કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. થેન્ક યુ.